જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો વિષય છે અંગ્રેજી. સપ્ટેમ્બર માસની બુકમાં પેજ નંબર 42 પર જોઈએ શું કરવાનું છે. તો નંબર 6 બોલો અને લખો. 6 એટલે 1 2 3 4 5 6 એટલે SIX એટલે 6. હવે વિદ્યાર્થી મિત્રો શું આપેલું છે કે 10 વાર ઘૂંટો. આ 6 આપેલો છે એ ટપકાવાળો છે, એને બોલતું જવાનું છે અને ઘૂંટતું જવાનું છે 6. એ જ રીતે ફરીવાર 6. એવી જ રીતે બોલતું જવાનું અને ઘૂંટતું જવાનું, એમ 10 વાર ઘૂંટવાનું છે. ત્યાર પછી આવે છે નાના બોક્સ છે, એમાં ટપકાવાળા આપેલા છે 6, તો ઘૂંટવાના છે, બોલતું જવાનું છે અને ઘૂંટતું જવાનું છે 6 6 6 6 6 6. વિદ્યાર્થી મિત્રો, ઉપરની બેલ ગમે તે 1 to 100 સુધીના નંબર 4 લાઇનની બુકમાં ઉપરની 2 લાઇનમાં જ અડાડીને લખવા, નીચેની લાઇનમાં આવશે નહીં. 6 6 6 6 6 6 6. હવે વિદ્યાર્થી મિત્રો 6 ઘૂંટાઈ ગયો છે, તો ખાલી બોક્સમાં આપણે 6 બોલતું જવાનું છે અને લખતું જવાનું છે. આને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? નંબર. 1 2 3 4 5 6 એને આપણે કહેવાય નંબર. અને ABCD ABCD ને અક્ષરોને કહેવાય આલ્ફાબેટ. 6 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 6. વિદ્યાર્થી મિત્રો, નંબર 6 ફરતે રાઉન્ડ કરો. આ 6 ફરતે અહીંયા 6 5 અને 3 આપેલું છે, તો 6 ઉપર રાઉન્ડ કરેલો છે. એવી જ રીતે 2 3 અને 6 આપેલો છે, તો આપણે 3 નંબરમાં એક છેલ્લે છે 6, એના ઉપર રાઉન્ડ કરીશું. હવે ફરી પાછા 3 નંબર આપેલા છે 5 6 5, તો આપણે 6 ઉપર વચ્ચેના નંબર ઉપર રાઉન્ડ કરીશું. હવે લાસ્ટ છેલ્લું 6 6 2, 3 નંબર આપેલા છે, તો આપણે નંબર 1 પર 1 પર 6, નંબર 2 પર 6 એના ઉપર રાઉન્ડ કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો, સપ્ટેમ્બર માસની ચોપડીમાં પેજ નંબર 42 પર મેં 6 તમને લખતા અને ઘૂંટતા અને બોલતા શીખવ્યું છે. એવી જ રીતે પેજ નંબર 43 પર તમારે નંબર 6 બોલો અને લખો એમાં લખવાનું છે. અને અહીંયા 6 નંબર આપેલો છે, એમાં રંગ પૂરો એટલે કે રંગ પૂરવાનો છે. જેવો તમને રંગ બતાવેલો છે અહીંયા યલો રંગ તમારે જાતે પૂરવાનો છે, વ્યવસ્થિત ધીમે ધીમે કાળી લાઈનની બહાર ન જાય એમ. અને 6નો નંબર પૂર્ણ કલર પૂરી અને પૂર્ણ કરવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, આ 6 ટપકાવાળા આપેલા છે એને ઘૂંટવાના છે, અને ખાલી બોક્સ આપેલા છે એમાં તમારે 6 એ બોલતું જવાનું છે અને લખતું જવાનું છે. ત્યાર પછી નંબર 6 પર તે રાઉન્ડ કરો. જેવી જ રીતે મેં પેજ નંબર 42 ઉપર શીખવ્યું છે એવું તમારે પેજ નંબર 43 જાતે ઘરે પૂરું કરવાનું છે સપ્ટેમ્બર માસની ચોપડીમાં. સૌને જય શ્રી કૃષ્ણ.